આજે આપણે બનાવવાના છે ફાફડા. ફાફડા તો તમે ઘણા ખાધા પણ હશે અને ઘણી રેસીપી જોઈ પણ હશે. આજે હું તમને ફાફડા મારી રીતથી બતાવીશ, જે એકદમ સરળ અને ઈઝી છે. ખાવામાં પણ તમને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ લાગશે. તો ચલો જોઈ લઈએ આપણે કે એના માટે શું સામગ્રી જોઈશે. આપણે 1 કપ અહીંયા ચણાનો લોટ લીધો છે. અડધી ટીસ્પૂન ખાવાનો સોડા લઈએ છે, બેકિંગ સોડા. 1 ટીસ્પૂન મીઠું લઈએ છે. હવે એને ચાળી લઈએ. ચાળવાની પ્રોસેસ ખૂબ જ અગત્યની છે. લોટ ચડાઈ ગયો છે. હવે એમાં અડધી ચમચી અજમો લઈએ છે. એ હાથેથી મસળી અને એડ કરીએ છે. પાંચ ચમચી જેટલી હિંગ લઈએ છે. હિંગ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો પણ કરાય અને ના કરવી હોય તો પણ ચાલે. હવે આપણે તેલ પાણી મિક્સ કરવાના છે. એના માટે આપણે નવશેકું પાણી લીધું છે, અડધો કપ, અને 5 કપ તેલ લીધું છે. તેલ અને પાણીને આપણે મિક્સ કરી લઈએ. હવે આ નવશેકા પાણી અને તેલથી જ આપણે લોટ બાંધવાનો છે. પાણી મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધવાની પ્રોસેસ કરી લઈએ. પહેલા આ બધું સૂકો મસાલો છે એને આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ હાથની મદદથી. હવે થોડું થોડું પાણી અને તેલ નાખી અને લોટ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી ફાફડા બનાવી લઈએ. આવી રીતે ગોળો બનાવવાનો છે. આ હથેળીથી એને પ્રેસ કરી અને ઉપરની સાઈડ લઈ જવાનું છે. એને ચાકુની મદદથી કાઢી લેવાનું છે. હવે એને તળી લઈએ. હવે એને એક એક કરી અને તળી લઈએ. હવે એને ચાકુની મદદથી આપણે કાઢી લઈએ છે. ફાફડા તૈયાર છે, સર્વ કરી લઈએ. ફાફડા સાથે આપણે મરચા અને સંભારો સર્વ કર્યો છે. તો તૈયાર છે ફાફડા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.